ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો ટોપિક છે સંકરણના પ્રકાર, ટાઈપ ઓફ હાઇબ્રિડાઇઝેશન। આ ખૂબ જ અગત્યનો ટોપિક છે, ધ્યાન રાખજો ખાસ। એમાં sp સંકરણ। હવે sp સંકરણ ક્યારે થાય? સંકરણ એ સમિશ્રણ છે, પણ ધ્યાન રાખજો એક જ પરમાણુની ઓછી ઊર્જા ધરાવતી કક્ષકનું સમિશ્રણ છે। સંકરણ એ સમિશ્રણ છે, પણ ધ્યાન રાખજો કોનું સમિશ્રણ છે? એક જ પરમાણુની ઓછી ઊર્જા ધરાવતી કક્ષકોનું સમિશ્રણ છે। એક જ પરમાણુની ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી એક s કક્ષક હોય અને એક p કક્ષક હોય તો સમિશ્રણ થઈ અને બે સમાન કક્ષકો રચે છે, જેને શું કહેવાય? sp સંકર કક્ષક। દાખલા તરીકે આ x અક્ષ છે, આ y અક્ષ છે અને આ z અક્ષ છે। જો s કક્ષક હોય, s કક્ષક હોય તો એનો આકાર ગોળાકાર હોય। કેવો આકાર હોય? ગોળાકાર। એટલે કે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના બધી જગ્યાએ એક સરખી હોય। ઇલેક્ટ્રોન મળવાની સંભાવના દરેક જગ્યાએ એક સરખી હોય। એનો આકાર કેવો છે? ગોળાકાર। ઇલેક્ટ્રોન મળવાની સંભાવના દરેક જગ્યાએ એક સરખી છે, એટલે એનો આકાર ગોળાકાર છે। બીજું, એક ઓછી ઊર્જા ધરાવતી એક s કક્ષક અને બીજી એક p કક્ષક છે, પ્લસ આ x અક્ષ, આ y અક્ષ અને આ z અક્ષ। z અક્ષમાં સારી રીતે સમિશ્રણ થાય અને ઇલેક્ટ્રોન મળવાની સંભાવના અહીંયા આ રીતે છે। આ p કક્ષક છે, એનો આકાર ડમ્બેલ છે। આકાર કેવો છે? ડમ્બેલ। બંને વચ્ચે એક જ કક્ષાની કક્ષક હોય તો બંને વચ્ચે ઊર્જાનો તફાવત ઓછો છે। જ્યારે એની સમિશ્રણ થાય ત્યારે બંને કક્ષકો સમાન આકારની થઈ જશે અને ઊર્જા પણ સમાન થઈ જશે। સમાન આકાર અને સમાન ઊર્જા થઈ જશે। આ કક્ષક આ બાજુ આવે, ઓવરલેપ થાય, ઓવરલેપ એટલે આ રીતે થશે। કક્ષક જ્યારે ઓવરલેપ થશે ત્યારે આ રીતે થશે। બે કક્ષકો છે, ધ્યાન રાખજો, બે કક્ષકો છે તો બે કક્ષક છે, એમાં આ કક્ષક છે બે પિંડક હોય, બે પિંડક તો એક આ બાજુ છે એનો અડધો ભાગ અહીંયા છે, અને હું પ્લસ દર્શાવું તો અહીંયા માઈનસ। આ ભાગ છે એનો થોડો ભાગ અહીંયા, અને હું પ્લસ દર્શાવું તો અહીં શું દર્શાવું? માઈનસ। હવે આ s કક્ષક એનો આકાર ગોળાકાર, p કક્ષક એનો આકાર ડમ્બેલ। પણ જ્યારે આવી નવી અને સંકૃત કક્ષક કહેવાય અથવા શું કહેવાય? સંકર કક્ષક। સંકૃત કક્ષક s ની 1 અને p ની 1 એટલે sp સંકૃત કક્ષક। sp સંકૃત કક્ષક એની ઊર્જા સમાન થાય, ઊર્જા સમાન અને આકાર કેવો થાય? રેખીય। આકાર કેવો થશે? રેખીય। sp સંકૃત કક્ષક। આ બે સંકૃત કક્ષકની બીએસસીપીઆરના સિદ્ધાંત અનુસાર અવકાશમાં એવી રીતે ગોઠવણી થાય તેમની વચ્ચે અંતર મહત્તમીય તો કેટલું અંતર રાખીને ગોઠવણી કરશે? 180 ડિગ્રી। હવે યાદ રાખજો sp સંકરણ થાય એટલે સંકૃત કક્ષક કેટલી હોય? બે। આ sp સંકૃત કક્ષક અને બીજા sp સંકૃત, બે sp સંકૃત કક્ષક, બંનેની ઊર્જા સરખી છે અને આકાર રેખીય છે। હવે એની સાથે કોઈ કક્ષક ભાગીદારી કરે, s કક્ષક આવે તો અહીંયા સિગ્મા બંધની રચના થાય, અથવા કોઈ સંકૃત કક્ષક આવે, સંકૃત કક્ષક એ છેડાઓ તરફથી સમિશ્રણ થાય તો અહીંયા પણ સિગ્મા બંધ થાય। અહીં કોઈ પરમાણુની s કક્ષક આવે અથવા કોઈ પરમાણુની p કક્ષક આવે અથવા તો સંકૃત કક્ષક આવે તો જો છેડાઓ તરફથી સમિશ્રણ થાય એટલે કે અક્ષ ઉપર જો બંધ બને તો અહીંયા સિગ્મા બંધ બને, અહીંયા પણ શું બને? સિગ્મા બંધ। તો યાદ રાખો બે કક્ષક એટલે sp સંકૃત કક્ષક હોય તો બે સિગ્મા બંધની રચના થાય અને બંધ કોણ? 120 ડિગ્રી અને આકાર કેવો થાય? રેખીય। નિપજતી નવી પરમાણિક કક્ષક sp સંકૃત કક્ષક કહેવાય। હવે આને શું કહેવાય? sp સંકૃત કક્ષક। દરેક sp કક્ષક sp સંકરણ, બે કક્ષક દ્વારા 100% સંકરણ થાય છે।
બે કક્ષક દ્વારા 100% પર સંકલન થાય તો S એક કક્ષકનો ભાગ 50% અને P કક્ષકનો ભાગ બંનેનો ભાગ સરખો થઈ ગયો 50% S અને 50% P એટલે કે S લક્ષણ અથવા લાક્ષણિકતા એટલે કે 50% અને P લક્ષણ પણ કેટલું છે 50%. આગળ બંને સમતુલ્ય હવે સમતુલ્ય થઈ ગઈ પેલા આની ઊર્જા ઓછી હતી આની ઊર્જા વધારે હતી હવે સમતુલ્ય sp સંકર કક્ષકો z ધરી ઉપર આ z ધરી ઉપર એકબીજાથી વિરુદ્ધ દિશામાં ગોઠવાય અને આકાર કેવો થશે રેખીય અને VSEPR ના સિદ્ધાંત અનુસાર રેખીય આકાર ક્યારે થાય અપાકર્ષણ ઓછામાં ઓછું થાય આ કક્ષક અને આ કક્ષક વચ્ચે અપાકર્ષણ ઓછું થાય તો એ કઈ રીતે ગોઠવણી કરવી પડે 180 ડિગ્રીએ ગોઠવશો એટલે અપાકર્ષણ ઓછામાં ઓછું થશે તો આકાર કેવો મળશે રેખીય આગળ બંને sp સંકર કક્ષક z ઉપર એકબીજાની વિરુદ્ધ પ્રક્ષેપી એટલે ગોઠવણી થાય ધન ભાગ અને ઘણો નાનો ઋણ ભાર પિંડક દર્શાવે છે આ આખી કક્ષક છે આખી કક્ષકનો ધન ભાગ એનો ઋણ ભાગ પિંડક તરીકે આવે આ ધન ભાગ એનો ઋણ ભાગ પિંડક તરીકે આવે આગળ બંને sp કક્ષકો અન્ય પરમાણુ કક્ષક છે આ sp સંકૃત કક્ષક એની કોઈ s સાથે s નું સંમિશ્રણ થાય અન્ય પરમાણુ સાથે થાય અથવા p નું સંમિશ્રણ થાય અથવા કોઈ sp સંકૃત કક્ષક આવે sp2 સંકૃત કક્ષક આવે અથવા તો sp3 સંકૃત કક્ષક સાથે સંમિશ્રણ થાય તો બંધની ધરી ઉપર જો બંધ બનતો હોય તો સિગ્મા બંધની રચના થાય અને sp સંકરણ હોય તો નિપજતા બંને બંધ રેખીય રીતે ગોઠવાય અહીંયા નવો બંધ બને ને આ રીતે નવો બંધ બનશે ને બંને બંધ કઈ રીતે હશે રેખીય રીતે ગોઠવાયેલા હશે આગળ sp સંકરણ BeCl2 ના ઉદાહરણ B ની ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન આપતા ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન આપતા B પરમાણુ ક્રમાંક 4 હિલિયમ પછી અહીં કોણ આવે 2s 2px 2py અને 2pz પર z ની અંદર સારા એવા પ્રમાણમાં બંધ બને તો 2pz પહેલા લખું 2py 2py અને 2px આ બે આ 3 અને આ 4 આપણે બે સહસંયોજક બંધ બનાવવા છે તો બે અર્ધગુણો કક્ષકની જરૂર પડે અહીં એક જ છે તો ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના લખી દો અહીંથી એક ઇલેક્ટ્રોન ઉત્તેજિત નામ આવશે તો ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચનાને સ્ટાર દ્વારા દર્શાવવામાં આવે છે હિલિયમ પછીની લખું આ 2s 2pz 2px અને 2py અથવા જે લખો તે y છે જે લખો તો અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે આ એક ઇલેક્ટ્રોન અને આ એક ઇલેક્ટ્રોન હાલો એક જ પરમાણુની ઓછી ઊર્જા ધરાવતી s પ્રકારની એક કક્ષક અને p પ્રકારની એક કક્ષક સંમિશ્રણ થાય અને સમાન આકાર અને સમાન ઊર્જા ધરાવતી sp સંકૃત કક્ષક ઉત્પન્ન કરે એને શું કહેવાય sp સંકરણ હવે પેલા બેની ઊર્જાનો તફાવત હતો હવે બંનેની ઊર્જા કેવી થઈ ગઈ સરખી બેને સંમિશ્રણ થઈ ગઈ હવે આ રીતે છે આ b આ બે પિંડક હોય તો આ રીતે આ પ્લસ ભાગ આ માઈનસ ભાગ આ પ્લસ ભાગ આ માઈનસ ભાગ આ બંધ કોણ 180 ડિગ્રી આકાર રેખીય અને શું કહેવાય sp સંકૃત કક્ષક આ sp સંકૃત કક્ષક બે છે એ બે sp સંકૃત કક્ષકની ઊર્જા સમાન થઈ ગઈ હવે એટલે યોગ્ય રીતે બંધ બની શકે કોનો બંધ બનાવવો છે Cl તો Cl ની ઇલેક્ટ્રોન રચના આવી છે Cl નિયોન પછીની લખું કોના પછીની લખું નિયોન પછીની એટલે કે 3s 3px 3py અને 3pz આ 10 આ 11 આ 12 આ 13 આ 14 આ 16 અને 17 ક્લોરીનનો પરમાણુ ક્રમાંક 17 છે તો આની સાથે કોણ ભાગીદારી કરશે ક્લોરીન 2pz કક્ષક ભાગીદારી કરશે આ બેરિયમ અહીં કક્ષક પ્લસ ભાગ કેવો ભાગ છે પ્લસ બેરિયમ આ પ્લસ ભાગ તો અહીંયા દર્શાવવું નાનો ભાગ એ માઈનસ ભાગ છે કેવો છે માઈનસ નો દર્શાવો તો ચાલશે હવે ક્લોરીન છે ક્લોરીન ની કઈ કક્ષક છે 2pz ક્લોરીન E નો આકાર એકમ બે છે
એનો આ પ્લસ ભાગ અને આ માઈનસ ભાગ. આગળ અહીંયા ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ છે. આ ક્લોરીન, બે ક્લોરીન ભાગીદારી કરે છે. બે ક્લોરીન ઇલેક્ટ્રોનની શું કરે છે? ભાગીદારી. આ Cl એક કક્ષક, આખી કક્ષક છે. આ પ્લસ ભાગ અને આ એનો માઈનસ ભાગ. આ PZ કક્ષક છે. આ કઈ છે? PZ કક્ષક. અને આ શું છે? sp સમૃદ્ધ કક્ષક. આ શું છે? sp સમૃદ્ધ કક્ષક. આ બેરિલિયમ છે. આ ક્લોરીન છે. બરોબર? આ ક્લોરીન આ રીતે સંકરણ છે. આ બેરિલિયમ, આ ક્લોરીન એમની વચ્ચેનું બંધકોણ છે 180 ડિગ્રી. આકાર રેખીય છે અને અહીંયા બોન્ડ ધરી ઉપર સંમિશ્રણ થયું છે એટલે સિગ્મા બોન્ડ બન્યો. અહીંયા પણ કયો બન્યો? સિગ્મા બોન્ડ. તો હું એમ કહું કે S લક્ષણ કેવું થાય? S લક્ષણ એ કોણ ભાગીદારી કરે છે? ક્લોરીન. એ કોણ ભાગીદારી કરે છે? ક્લોરીન. તો આ રીતે દર્શાવી શકાય. BCl2 નું જો બંધારણ જોતું હોય તો BCl2 તેનું બંધારણ જોતું હોય તો હિલિયમ 2s અહીંયા 1 ઇલેક્ટ્રોન છે. આ ઇલેક્ટ્રોન કોનો છે? ક્લોરીન. અહીં 2pz 2px અને 2py. આ કોનો ઇલેક્ટ્રોન છે? બેરિલિયમ. અને આ કોનો ઇલેક્ટ્રોન છે? ક્લોરીન. તો આ કોનું બંધારણ છે? BCl2. આગળ S લક્ષણ પૂછે તો કેટલું થાય? S લક્ષણ છે 50%. કારણ કે બે કક્ષક દ્વારા 100% સંકરણ થાય તો એકનો ભાગ 50% વધે. P લક્ષણ પણ 50% થાય. P લક્ષણ પણ કેટલું થાય? 50%. આકાર પૂછે તો BCl2 નો આકાર પૂછે તો રેખીય. કેવો થાય? રેખીય. અને બંધકોણ પૂછે તો બંધકોણ. જો બંધકોણ પૂછે તો 180 ડિગ્રી થાય. સિગ્મા બંધ પૂછે તો સિગ્મા બંધની સંખ્યા 2 થાય. આ 1 અને 2 બે સિગ્મા બંધ બનશે. અને બંધ કારક ઇલેક્ટ્રોન પૂછે તો બંધ કારક ઇલેક્ટ્રોન યુગ્મ. બંધ કારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે બંધમાં ભાગ લેવા કેટલા લીધા? 2. અને અબંધ કારક ઇલેક્ટ્રોન યુગ્મ પૂછે તો 0 આવશે. Hybridization. Compounds formed by representative elements undergo 3 types of hybridizations. 1. sp or diagonal hybridization. 2. sp2, a triagonal hybridization. 3. sp3 or tetrahedral hybridization. Rules for hybridization. The hybrid orbitals are symmetrically arranged around the nucleus of the atom such that they have the maximum stability. sp or diagonal or linear hybridization. Definition. The process of intermixing of one s and one p orbital, px or py or pz, to give 2 identical hybrid orbitals known as sp or diagonal or linear hybridization. Characteristics of linear hybridization. In this hybridization, 2 hybrid orbitals are formed. These hybrid orbitals take the direction of p orbitals. sp hybrid orbital possess 50% s character and 50% p character. The hybrid orbitals oriented along a straight line at an angle of 180 degree, collinear orbitals. Hence, this hybridization is called collinear or diagonal hybridization. sp hybrid orbital is smaller in size than sp2, sp3 hybrid orbitals. Therefore, the shape of sp hybridization atom is linear with an angle 180 degree. Examples. 1. BeCl2, beryllium chloride. 2. CO2, carbon dioxide. 3.
BeF2, beryllium fluoride. 4. C2H2, acetylene. 5. CO, carbon monoxide. Structure of beryllium chloride, BeCl2. Consider beryllium chloride, BeCl2. Beryllium atom. The central atom in beryllium chloride is beryllium, Be. The atomic number of beryllium is 4. The general electronic configuration is 1s2, 2s2, which is ground state electronic configuration of Be. The excited state electronic configuration of Be is 1s2, 2s1, 2px1. one electron promoted from 2s to 2px level. Then electronic configuration is 1s2, 2s1, 2px1. the 2s to 2px orbitals undergo sp hybridization and form two sp hybrid orbitals. These hybrid orbitals have one electron each. આગળ sp2 સંગ્રહ એક જ પરમાણુની ઓછી ઉર્જા તફાવત ધરાવતી S પ્રકારની એક કક્ષક અને P પ્રકારની બે કક્ષક એકબીજાની સંમિશ્રણ થાય ત્યારે સમાન આકાર અને સમાન ઉર્જા ધરાવતી તેટલી જ સંખ્યામાં કક્ષકો ઉત્પન્ન થવાની ક્રિયાને શું કહેવાય? sp2 સંગ્રહ. સમાન આકાર અને સમાન ઉર્જા ધરાવતી સમતુલ્ય ત્રણ કક્ષકો રચે છે જેને શું કહેવાય? sp2 સંગ્રહ. S પ્રકારની એક કક્ષક x અક્ષ, આ y અક્ષ, આ z અક્ષ, આ S કક્ષક એનો આકાર ગોળાકાર છે. S કક્ષક બરોબર પ્લસ હવે P કક્ષક આ x આ y અને z એમાં PZ લો. ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના એ પ્લસ ભાગ દર્શાવો એ માઈનસ દર્શાવો. આગળ હજી એક P કક્ષક બે P કક્ષક છે. આ x આ y અને આ z બીજી કઈ દર્શાવો? px. x અક્ષ ઉપર ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના છે. x અક્ષ ઉપર ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના છે એટલે કે આ રીતે આ ઉપરનો ભાગ પ્લસ દર્શાવો આટલું દર્શાવો માઈનસ. તો બધાનું સંમિશ્રણ કરી તો આ રીતે થશે. આ x અક્ષ આ y અક્ષ અને આ z અક્ષ. x અક્ષ y અક્ષ અને z અક્ષ. એક તો ઇલેક્ટ્રોન મળવાની સંભાવના z અક્ષ ઉપર છે મેં આ રીતે દર્શાવ્યું. z અક્ષ ઉપર ઇલેક્ટ્રોન મળવાની સંભાવના છે અથવા ગોળાકાર દર્શાવો. ગોળાકાર દર્શાવો અથવા એ જ રીતે રાખો ને. આ x અક્ષ આ y અક્ષ અને z અક્ષ ઇલેક્ટ્રોન મળવાની સંભાવના એ ક્યાં છે? z અક્ષ ઉપર. આ પ્લસ ભાગ આ માઈનસ ભાગ. બીજી ઇલેક્ટ્રોન મળવાની સંભાવના ક્યાં છે? બીજી ઇલેક્ટ્રોન મળવાની સંભાવના x અક્ષ ઉપર છે. ક્યાં છે? x અક્ષ ઉપર. તો આ રીતે થશે. અહીંયા હું પ્લસ ભાગ દર્શાવતા માઈનસ. હાલો બે કક્ષક સંમિશ્રણ થયું અને ત્રીજી S કક્ષક. S કક્ષકનો આકાર તો કેવો છે? ગોળાકાર. S કક્ષક કેવી છે? ગોળાકાર. અહીંયા તો બધી જગ્યાએ ઇલેક્ટ્રોન મળવાની સંભાવના કેવી છે? સરખી. બધી જગ્યાએ ઇલેક્ટ્રોન મળવાની સંભાવના સરખી છે. તો અહીં સંમિશ્રણ થયું. શું થયું? S plus PZ plus PX. અને આ ત્રણે ત્રણ કક્ષકની અવકાશમાં એવી રીતે ગોઠવણી થશે સમતુલ્ય થઈ ગઈ. ત્રણે ત્રણ કક્ષકની અવકાશમાં એવી રીતે ગોઠવણી થશે જેમની વચ્ચે અપાકર્ષણ ઓછામાં ઓછું થાય. તો એ કઈ રીતે ગોઠવણી થાય? 120 ના ખૂણે ગોઠવાય છે. આ કેન્દ્રથી 120 ના ખૂણે ગોઠવાય તો તેમની વચ્ચેનું અપાકર્ષણ ઓછામાં ઓછું થાય 120 ના ખૂણે. અધૂરો ભાગ છે એને પિંડક તરીકે આ એક ભાગ એને પ્લસ કરો તો એનો પિંડક આ એને માઈનસ તરીકે દર્શાવો. આ ભાગને પ્લસ કરો તો એનો પિંડક આ
આ માઈનસ આ ભાગ પ્લસ તો બાકીનો ભાગ માઈનસ. આ ત્રણ કક્ષક આ ખૂણો કેટલો થશે 120 ડિગ્રી. આ 120 ડિગ્રી. આ કેટલો થાય 120 ડિગ્રી. અને એનો આકારની કલ્પના કરવામાં આવે તો સમતલીય ત્રિકોણ. કેવો આકાર થશે? સમતલીય ત્રિકોણ આકાર થશે. હવે ત્રણ કક્ષક દ્વારા 100% સંકલન થાય તો 100 ના 3 ભાગ પાડી નાખો તો એકનો ભાગ કેટલો થાય 33.33%. S લક્ષણ કેટલું થાય 33.33%. S લક્ષણ અને p ની 2 છે તો 2 વખત 33.33 એટલે કેટલું થાય 66.66% p કક્ષક. આ ત્રણ કક્ષક છે. એક S કક્ષક, p કક્ષક, t ની 2 છે pz અને px. આ ત્રણેય કક્ષક છે એની ઊર્જા અહીં સમતુલ્ય ઊર્જા થઈ જાય. સમતુલ્ય ઊર્જા થઈ જશે અને sp2 સંકૃત કક્ષક કહેવાય. શું કહેવાય? sp2 સંકૃત કક્ષક. આને sp2 સંકૃત કક્ષક, આને sp2 સંકૃત કક્ષક, આને sp2 સંકૃત કક્ષક. ત્રણે ત્રણના આકાર સમતલ ત્રિકોણ અને બંધ કોણ 120 ડિગ્રી જોવા મળશે. sp2 સંકરણનું ઉદાહરણ BCl3 બોરોન છે. એની ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના બોરોન પરમાણુ ક્રમાંક 5, હિલિયમ 2s 2pz 2px અને 2py. આ 2, આ 3, આ 4 અને આ 5 આ ધરા સ્થિતિની ઇલેક્ટ્રોન રચના છે. બોરોનને 3 બંધ બનાવવા છે તો 3 અર્ધપૂર્ણ કક્ષકની જરૂર પડે. તો આ ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવે એટલે ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના કહેવાય. ઉત્તેજિત અવસ્થાની ઇલેક્ટ્રોન રચના એને બોરોન સ્ટાર દ્વારા દર્શાવો. હિલિયમ પછીની લખું આ 2s 2pz 2px અને 2py. 2pz 2px અને 2py. અહીંયા 1 ઇલેક્ટ્રોન આવશે, અહીંયા 1 ઇલેક્ટ્રોન આવશે, અહીંયા 1 ઇલેક્ટ્રોન આવશે. હવે ઉત્તેજિત અવસ્થામાં ઓછી ઊર્જાનો તફાવત ધરાવતી S પ્રકારની એક કક્ષક અને P પ્રકારની બે કક્ષક સમિશ્રણ થઈ અને ત્રણેયની ઊર્જા સમાન થઈ જશે, આકારે સમાન થઈ જાય. એને કહેવાય sp સંકરણ. અને આ જે કક્ષકો ઉત્પન્ન થઈ ને sp સંકૃત કક્ષક કહેવાય. 3 sp આને sp સંકૃત કક્ષક કહેવાય. આને sp3 આને sp 3 sp2 સંકૃત કક્ષક કહેવાય. હવે એ sp2 સંકૃત કક્ષક અવકાશમાં કઈ રીતે ગોઠવાય છે? sp2 સંકૃત કક્ષક અવકાશમાં 120 ડિગ્રીના ખૂણે ગોઠવાય. કઈ રીતે 120 ડિગ્રીના ખૂણે? આ બોરોન, આ એની એક કક્ષક, બીજી કક્ષક અને આ ત્રીજી કક્ષક. અહીંયા ઇલેક્ટ્રોન મળવાની સંભાવના છે. હવે હું પ્લસ માઈનસ નથી દર્શાવતો. આ ઇલેક્ટ્રોન છે એનો, આ એનો ઇલેક્ટ્રોન અને આ એનો ઇલેક્ટ્રોન. એની સાથે કોણ ભાગીદારી કરે છે? ક્લોરીન. ક્લોરીનની કઈ કક્ષક હોય? pz. ક્લોરીનની કઈ કક્ષક હોય? pz. તો ક્લોરીન એની કક્ષક એની pz કક્ષક છે. આ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને શું કહેવાય? સહસંયોજક બંધ. પણ આનું કેન્દ્ર આના કેન્દ્ર આંતર કેન્દ્રીય અક્ષ ઉપર બની છે એટલે સિગ્મા બંધ. શું કહેવાય? સિગ્મા. અહીં બીજો ક્લોરીન. ક્લોરીનની કઈ કક્ષક હશે? pz. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ. પણ આ અક્ષ ઉપર બની છે, છેડાઓ તરફથી સમિશ્રણ થયું એટલે સિગ્મા બંધ. શું બન્યું? સિગ્મા બંધ. આ ભાગને દર્શાવો દર્શે માઈનસ ભાગ, આ પ્લસ સમિશ્રણ થી પ્લસ ભાગ. આગળ આ ક્લોરીન, અહીં પ્લસ ભાગ હોય, અહીં માઈનસ ભાગ હોય તો આ રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સિગ્મા બંધ બન્યો. અને આ બંધ કોણ કેટલો હોય? એ બંધ કોણ હોય 120 ડિગ્રી. અથવા આ રીતે દર્શાવું સમતુલ્ય બંધારણ BCl Cl અને Cl. કોઈ પણ બંધ કોણ માપી લો, બંધ કોણ હશે 120 ડિગ્રી. કેટલો હશે? 120 ડિગ્રી. આગળ અહીંયા તમારે Cl દર્શાવે, આ BCl3 દર્શાવવું હોય તો હિલિયમ 3
પછી આ ઇલેક્ટ્રોન આ કોનો ઇલેક્ટ્રોન છે ક્લોરીનનો આ કોનો ઇલેક્ટ્રોન છે ક્લોરીનનો આ કોનો ઇલેક્ટ્રોન છે ક્લોરીનનો તો આ BCl3 નું રચના થઈ S લક્ષણ કેટલું થાય છે S લક્ષણ sp2 સંકરણ થાય છે ત્રણ કક્ષક દ્વારા 100% સંકરણ થાય છે એકનો ભાગ 33.33% S લક્ષણ P લક્ષણ કેટલું થાય P લક્ષણ બે કક્ષક P ની છે તો 33.33 બે વાર એટલે 66.66% થાય કેટલું થાય 66.66% અને આ બંધ ઘડી પર બંધ ગયો એટલે સિગ્મા બંધ કોણ કેટલો છે બંધ કોણ કોની વચ્ચેનો ક્લોરીન બોરોન અને ક્લોરીન વચ્ચેનો બંધ કોણ છે 120 અને સિગ્મા બંધની સંખ્યા સિગ્મા બંધ કેટલા છે 3 અને આકારની વાત કરીએ તો આકાર કેવો થશે સમતલીય ત્રિકોણ કેવો આકાર થશે સમતલીય ત્રિકોણ આને હું જોડી દઉં તો કેવો આકાર થશે સમતલીય ત્રિકોણ અસ્તુ આકાર how electrons orbit round the nucleus in an atom. Now, we used to think, Rutherford's time, that the electron went round like the Earth goes round the Sun. But in fact, you can't treat it like that because the electron is all over the place, behaves like a wave. You can't tell exactly where it is, but you can tell the approximate volume that it occupies. And the volume has a really funny shape. And they're different shapes that are important for different atoms. In fact, it's these different shapes that give the periodic table its whole structure. The simplest shape is called an s orbital sphere. Then there are three orbitals called p orbitals, which look like this, which have two blobs with a nucleus in the middle. One pointing upwards, once pointing towards you, and the third one, if I don't drop it, pointing out of the door. The third Hybrid orbitals are formed by a mixing of the hydrogen-like s, p, and d orbitals that characterize a free atom. The three p orbitals are directed along the x, y, and z axes. Mixing an s orbital with one of the p orbitals generates two equivalent sp hybrid orbitals. Note that the number of hybrid orbitals is equal to the number of atomic orbitals that are hybridized. The set of two sp hybrid orbitals has a linear arrangement. The angle between the orbitals is 180 degrees. When we mix an s and a px orbital, we produce two hybrid orbitals called sp pointed in opposite directions along the x-axis. Putting these ideas together, we can imagine the hybridization process for BeCl2 is something like this. The isolated beryllium atom, with its filled 2s and empty 2p's, is shown with the small box diagram above. The chlorines have three 3p orbitals, but will fade out the ones that are not involved in bonding. In the molecule, beryllium has undergone sp hybridization. The half-filled sp hybrid orbitals overlap the half-filled chlorine orbitals to form two BeCl covalent bonds that are 180 degrees apart. Mixing an s orbital with two of the p orbitals generates three equivalent sp2 hybrid orbitals. Note that the number of hybrid orbitals produced is equal to the number of atomic orbitals that are hybridized. The set of three sp2 hybrid orbitals has a trigonal planar arrangement. The angles between the orbitals are 120 degrees. Mixing of an s with the px and py orbitals produces three equivalent hybrid orbitals in the xy plane.
We call these sp2 hybrid orbitals. Notice that the hybrid orbitals have major lobes which contain most of the electron density in the orbital. These are used in bonding to other atoms. Consider the benzene molecule C6H6. Each carbon atom is sp2 hybridized and forms sigma bonds with two adjacent carbon atoms and another sigma bond with a hydrogen atom. The 6 2pz orbitals form pi bonds. Electrons in these orbitals are actually free to move around the entire benzene ring.